હેલો સ્ટુડન્ટ્સ, લાસ્ટ લેક્ચરમાં આપણે સી લેંગ્વેજની અંદર સી કેરેક્ટર સેટ અને કોન્સ્ટન્ટની ચર્ચા કરી હતી. કોન્સ્ટન્ટની અંદર મિત્રો આપણે ઇન્ટીજર કોન્સ્ટન્ટના રૂલ્સ આપણે જોયા હતા. તો મિત્રો આપણે સી કેરેક્ટર કોન્સ્ટન્ટ કેને કીધા હતા? અ કેરેક્ટર ડિનોટ્સ એની આલ્ફાબેટ, ડિજિટ ઓર સ્પેશિયલ સિમ્બોલ યુઝડ ટુ રિપ્રેઝન્ટ ધી ઇન્ફોર્મેશન. મીન્સ સ્પેશિયલ આલ્ફાબેટ્સ, ડિજિટ્સ અને સ્પેશિયલ સિમ્બોલ, આને મિત્રો ઓળખવામાં આવે છે સી કેરેક્ટર સેટ. તો કે એની અંદર મિત્રો વેલિડ આલ્ફાબેટ હતા આપણા કેપિટલ A to Z, વેલિડ આલ્ફાબેટ હતા સ્મોલ A to Z, વેલિડ ડિજિટ છે મિત્રો આપણા 0 to 9 અને સ્પેશિયલ સિમ્બોલ. તો આ દરેક મિત્રો વેલિડ આલ્ફાબેટ, વેલિડ ડિજિટ અને સ્પેશિયલ સિમ્બોલ આપણે પ્રોગ્રામ્સ દરમિયાન ઇન્ફોર્મેશન માટે આપણે યુઝ કરી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો આપણે ચર્ચા કરી હતી સી કોન્સ્ટન્ટ, એટલે કે મિત્રો એવી વેલ્યુ કે જેની વેલ્યુ આખા પ્રોગ્રામ દરમિયાન ચેન્જ થતી નથી, એને આપણે કહીએ છીએ કોન્સ્ટન્ટ. અ વેલ્યુ ધેટ કેન નોટ બી ચેન્જ ડ્યુરિંગ ધી પ્રોગ્રામ એક્ઝિક્યુશન્સ. મીન્સ આખા પ્રોગ્રામ દરમિયાન મિત્રો એવી વેલ્યુ કે જે ચેન્જ થતી નથી એને આપણે કહીએ છીએ કોન્સ્ટન્ટ. અને કોન્સ્ટન્ટના મિત્રો બે પ્રકાર છે, પ્રાઇમરી કોન્સ્ટન્ટ અને સેકન્ડરી કોન્સ્ટન્ટ. પ્રાઇમરીમાં મિત્રો ત્રણ પ્રકાર છે, ઇન્ટીજર કોન્સ્ટન્ટ, રિયલ કોન્સ્ટન્ટ અને કેરેક્ટર કોન્સ્ટન્ટ. સેકન્ડરી કોન્સ્ટન્ટના મિત્રો 5 પ્રકાર છે, એરે, પોઇન્ટર, સ્ટ્રક્ચર, યુનિયન એન્ડ ઇનમ. તો મિત્રો આપણે ઇન્ટીજર કોન્સ્ટન્ટના રૂલ્સ વિશે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું, તો એ રિકોલ કરી લઈએ મિત્રો. રૂલ્સ ફોર કન્સ્ટ્રક્ટિંગ ઇન્ટીજર કોન્સ્ટન્ટ. તો મિત્રો આપણે ઇન્ટીજર કોન્સ્ટન્ટને ઓલરેડી જાણી છીએ. ઓલ માઇનસ નેગેટિવ નંબર -3, -2, -1, 0, 1, 2, 3 એસેટ્રા. આને મિત્રો આપણે ઇન્ટીજર નંબર કહીએ છીએ કે જેની અંદર ઇન્ફાઇનેટલી મેની નેગેટિવ નંબર છે, 0 આવેલા છે અને ઇન્ફાઇનેટલી મેની પોઝિટિવ નંબર છે. તો આ મિત્રો આપણે જાણીએ છીએ નેગેટિવ નંબર હોય તો આગળ મિત્રો માઇનસ સાઇન લખીએ છીએ, બટ પોઝિટિવ નંબર હોય તો મિત્રો આપણે આગળ સાઇન કરતા નથી, કારણ કે આપણે ડિફોલ્ટ સાઇન પોઝિટિવ કન્સિડર કરીએ છીએ. મિત્રો ઇન્ટીજર નંબર કોઈ આપણે લખીએ છીએ તો એની પછી ડેસિમલ એક્સપાન્શન આપણે લખતા નથી, અથવા તો ક્યાંય પણ મિત્રો આપણે ઇન્ટીજર નંબર લખીએ છીએ, જેમ કે આપણે 1000 લખેલા છે મિત્રો, તેમાં ક્યાંય વચ્ચે આપણે બ્લેન્ક સ્પેસ કે કોઈ સ્પેશિયલ સિમ્બોલ યુઝ કરતા નથી. તો મિત્રો જે રીતે આપણે મેથેમેટિકલી ઇન્ટીજર નંબર ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ એ જ રીતે સી લેંગ્વેજની અંદર પણ એ જ રીતે આપણે અહીં નંબરને ઇન્ટ્રોડ્યુસ કરાવી શકીએ છીએ. મીન્સ આપણે નંબરનો યુઝ કરી શકીએ છીએ, ઓર વી કેન રાઇટ ધી ઇન્ટીજર નંબર્સ. સો એન ઇન્ટીજર કોન્સ્ટન્ટ મસ્ટ હેવ એટલીસ્ટ 1 ડિજિટ. તો મિત્રો આપણે જાણીએ છીએ પ્રમાણે કોઈ પણ ઇન્ટીજર નંબર ક્યારે બનશે, ઓછામાં ઓછો 1 ડિજિટ હોવો જોઈએ. જેમ કે આપણા 0 to 9 નંબર છે મિત્રો, ઓલરેડી 0 to 9, -1 to -9. તો આ બધા મિત્રો નંબર આપણા સિંગલ ડિજિટના છે. તો કોઈ પણ મિત્રો આપણે ઇન્ટીજર કોન્સ્ટન્ટ લખવું હોય તો ઓછામાં ઓછો 1 ડિજિટ તો હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો બીજો રૂલ્સ જોઈએ, ઇટ મસ્ટ નોટ હેવ ડેસિમલ પોઈન્ટ. મીન્સ કોઈ પણ ઇન્ટીજર કોન્સ્ટન્ટને પાછળ ડેસિમલ હોવા જોઈએ નહીં. મીન્સ આપણે મિત્રો 1.00 લખી તો આ નંબર આપણો ઇન્ટીજર કાઉન્ટ થશે નહીં, કારણ કે આપણે એને ડેસિમલ ફોર્મમાં રિપ્રેઝેન્ટ કરેલા છે. તો કોઈ પણ ઇન્ટીજર નંબર મિત્રો ડેસિમલ ફોર્મમાં હોવો જોઈએ નહીં. ત્યારબાદ અગત્યનો પોઈન્ટ છે મિત્રો, ઇટ કેન બી આઈધર પોઝિટિવ ઓર નેગેટિવ. ઇફ નો સાઇન પ્રિસાઇઝ an integer constant, it is assumed to be positive integer. તો મિત્રો આપણા ઇન્ટીજર બે પ્રકારના છે, નેગેટિવ અને પોઝિટિવ. જો એમાં મિત્રો આગળ સાઇન આપણે ઇન્ટ્રોડ્યુસ ન કરેલી હોય તો ડિફોલ્ટ સાઇન એ સમજશે પોઝિટિવ, અને આપણે નેગેટિવ ઇન્ટીજર મિત્રો દર્શાવવા માગતા હોય તો આગળ આપણે માઇનસ સાઇન કરવાની રહેશે. ફોર એક્ઝામ્પલ -5, -1000. સો ધીસ ઇઝ ધ નેગેટિવ ઇન્ટીજર નંબર્સ. If we just write 1000, then C language consider this number as the positive integer. No commas or blanks are allowed within an integer constant. તો મિત્રો નંબર્સમાં કોઈ કોમાસ કે બ્લેન્ક સ્પેસ અલાઉડ છે નહીં. ખાસ મિત્રોની રેન્જ છે આપણી ઇન્ટીજર નંબરની. આપણે સી લેંગ્વેજની અંદર મિત્રો કયા ઇન્ટીજર નંબર આપણે યુઝ કરી શકીએ છીએ? -32,759 થી 32,767. એક એના ઉપર ડિપેન્ડ છે મિત્રો, કમ્પાઇલર ઉપર ડિપેન્ડ કરે છે. 32 બીટ છે, 64 બીટ છે, રેડી. તો અલગ અલગ મિત્રો કમ્પાઇલર્સ ઉપર એની રેન્જ ડિપેન્ડ કરે છે. આ મિત્રો એક્ઝામ્પલ હતા વેલિડ ઇન્ટીજર અને ઇનવેલિડ ઇન્ટીજર્સના. નાવ ઇન ધીસ લેક્ચર વી વિલ ડિસ્કસ ધી રૂલ્સ ઓફ
રિયલ કોન્સ્ટન્ટ. તો મિત્રો આપણે રિયલ કોન્સ્ટન્ટ જાણીએ છીએ આપણો સેટ ઓફ ધી રિયલ નંબર આર. તો મિત્રો રિયલ નંબર આર છે એમાં આપણે જે ફ્રેક્શન નંબર છે મિત્રોને આપણે બે રીતે રિપ્રેઝન્ટ કરીએ છીએ. મીન્સ રિયલ નંબરને આપણે બે રીતે રિપ્રેઝન્ટ કરી શકીએ છીએ, જેમ કે 1.02. રેડી, આ પણ મિત્રો રિયલ નંબર છે. અને આ જ નંબરને મિત્રો આપણે આ રીતે પણ રિપ્રેઝન્ટ કરી શકીએ છીએ 102 મલ્ટીપ્લાય વિથ 10⁻². તો મિત્રો આ જે છે 102 ઇન્ટુ 10⁻², એ પણ કોણ થશે? આપણો રિયલ નંબર જ મળશે, કારણ કે એને આપણે અલગ રીતે લખેલ છે, એક્સપોનેન્શિયલ ફોર્મમાં લખેલ છે. રેડી, સો 1.02 કેન બી ઓલ્સો રિટન એઝ ધી 102 ઇન્ટુ 10⁻², મીન્સ we divide by 100, then we also write as the 1.02. તો મિત્રો રિયલ કોન્સ્ટન્ટ આપણે બે રીતે રિપ્રેઝન્ટ કરી શકીએ છીએ. So this is our fraction form and this is the exponential form. So here we see the rules how to write the real constant in C language. So rules for constructing real constant means આપણે મિત્રો C language ની અંદર કોઈ રિયલ નંબર ઇનપુટ કરાવવો છે તો એના અમુક જે રૂલ્સ છે મિત્રો એ આપણે ફોલો કરવાના રહેશે. જો એ પ્રમાણે મિત્રો આપણે રિયલ નંબર લખેલા નહીં હોય, રેડી, તો એ C લેંગ્વેજ એ નંબરને રિયલ નંબર કન્સિડર કરશે નહીં. So what are the rules? Real constant are often called floating point constant. તો મિત્રો રિયલ કોન્સ્ટન્ટ છે એને બીજા નામે ઓળખવામાં આવે છે ફ્લોટિંગ પોઈન્ટ કોન્સ્ટન્ટ. ધ રિયલ કોન્સ્ટન્ટ કુડ બી રિટન ઇન ટુ ફોર્મ્સ. તો મિત્રો આપણે જોઈએ પ્રમાણે રિયલ નંબરને આપણે બે રીતે રિપ્રેઝન્ટ કરી શકીએ છીએ, ફ્રેક્શન ફોર્મ અને એક્સપોનેન્શિયલ ફોર્મ. રેડી, સો ફર્સ્ટ ઓફ ઓલ હિયર વી સી ધી રૂલ્સ ફોર કન્સ્ટ્રક્ટિંગ ધી ફ્રેક્શન. મીન્સ આપણે મિત્રો કોઈ ફ્રેક્શન નંબર લખવો છે તો એના માટેના રૂલ્સ કયા છે એ જોઈએ. A real constant must have at least one digit. મિત્રો આપણે જાણીએ છીએ પ્રમાણે કોઈ પણ નંબર હોય, ઇન્ટીજર નંબર હોય કે રિયલ નંબર હોય, એને ઓછામાં ઓછો એક ડિજિટ હોવો જોઈએ. રેડી, સો અ રિયલ કોન્સ્ટન્ટ મસ્ટ હેવ એટ લીસ્ટ વન ડિજિટ. હવે મિત્રો આપણે જાણીએ છીએ પ્રમાણે રિયલ કોન્સ્ટન્ટ છે મિત્રો, તેમાં કોણ હોવા જોઈએ? ડેસિમલ ફરજિયાત હોવા જોઈએ. તો આ મિત્રો એ પોઈન્ટ એડ થઈ જશે, ઇટ મસ્ટ હેવ અ ડેસિમલ પોઈન્ટ. તો મિત્રો રિયલ નંબરને હંમેશા ડેસિમલ પોઈન્ટ હોય છે. તો સી લેંગ્વેજની અંદર આપણે મિત્રો કોઈ પણ રિયલ નંબર લખી જઈએ તો એની પાછળ ફરજિયાત ડેસિમલ પોઈન્ટ હોવા જોઈએ. જેમ કે મિત્રો આપણે 1 લખવા છે, સી લેંગ્વેજની અંદર મિત્રો વાત કરી છે આપણે 1 લખવા છે અને આપણે રિયલમાં એડ કરવા છે મિત્રો, તો ખાલી 1 લખશો તો એ રિયલ કોન્સ્ટન્ટ ગણાશે નહીં, કારણ કે આ નંબર મિત્રો આપણો ઇન્ટીજર જે રૂલ છે એ સેટિસ્ફાય કરે છે. તો આ નંબરને મિત્રો ઇન્ટીજર કાઉન્ટ કરશે. પણ તમે જો 1.0 લખશો, રેડી, તો હવે આ નંબર તમારો થઈ જશે રિયલ નંબર, કારણ કે મિત્રો આપણે ડિજિટ પછી અથવા તો નંબર પછી જે પોઈન્ટ પછી ડેસિમલ પોઈન્ટ આપણે લખેલા છે. તો આ નંબર મિત્રો હવે કન્વર્ટ થઈ જશે રિયલ કોન્સ્ટન્ટમાં. રેડી, ઇટ મસ્ટ હેવ અ ડેસિમલ પોઈન્ટ, એને ફરજિયાત ડેસિમલ એક્સપાન્શન હોવા જોઈએ. ભલે તમે મિત્રો 100 લખો છો તો 100 પછી 0.0 લખવા પડે તો જ તમારો નંબર રિયલ નંબર કાઉન્ટ થશે, અધરવાઇઝ નંબર કાઉન્ટ ઇઝ ધી ઇન્ટીજર કોન્સ્ટન્ટ. નેક્સ્ટ પોઈન્ટ મિત્રો સેમ છે, આપણે જાણીએ છીએ પ્રમાણે ઇટ કુડ આઈધર પોઝિટિવ ઓર નેગેટિવ. તો આપણે રિયલ નંબર મિત્રો નેગેટિવ પણ હોઈ શકે છે અને પોઝિટિવ પણ હોઈ શકે છે. ડિફોલ્ટ સાઇન કેવી કન્સિડર કરશે મિત્રો? પોઝિટિવ. રેડી, તમારે નેગેટિવ નંબર લખવો છે તો આ રીતે લખાશે માઇનસ, સપોઝ વી રાઇટ 1.341. તો આ મિત્રો આપણો નેગેટિવ રિયલ નંબર થશે 1.344. તો મિત્રો આ બધા રૂલ્સ આપણા સેટિસ્ફાય કરે છે. રેડી, નંબર પછી મીન્સ પોઈન્ટ પછી મિત્રો ડેસિમલ એક્સપાન્સ પણ આવેલું છે, આગળ સાઇન પણ આપણે ઇન્ક્લુડ કરેલી છે માઇનસ. રેડી, જો મિત્રો આપણે પ્લસ જોતા હોય તો આગળ પ્લસ સાઇન કરવાની જરૂર છે નહીં, એ ડિફોલ્ટ કન્સિડર કરશે પોઝિટિવ નંબર. સો યુ જસ્ટ રાઇટ ડાઉન જસ્ટ 1.344. તો આ મિત્રો આપણો પોઝિટિવ રિયલ નંબર થશે. સેમ અગેન મિત્રો, નો કોમાસ ઓર બ્લેન્ક્સ આર અલાઉડ વિથિન અ રિયલ કોન્સ્ટન્ટ. મીન્સ આપણે નંબરની અંદર રિયલ નંબરની અંદર બ્લેન્ક સ્પેસ કે કોમા અલાઉડ છે નહીં. મીન્સ આપણે કોઈ પણ નંબરને મિત્રો આ રીતે ન લખી શકીએ 2 પોઈન્ટ વળી અહીંયા સ્પેસ મૂકી વળી પાછળ નંબર લખ્યા 3 4 5. તો આ મિત્રો નંબર અલાઉડ છે નહીં, કારણ કે પોઈન્ટ પછી મિત્રો અહીં આપણે સ્પેસ મૂકેલી છે. રેડી, તો સ્પેસ હોવી જોઈએ નહીં, કન્ટિન્યુ નંબર લખાવવા જોઈએ. અથવા તો મિત્રો કોમા કરો તમે, રેડી, એ પણ અલાઉડ છે નહીં. સો અગેન સેમ પોઈન્ટ, નો કોમાસ ઓર બ્લેન્ક્સ આર અલાઉડ વિથિન અ રિયલ કોન્સ્ટન્ટ.
રિયલ કોન્સ્ટન્ટની અંદર મિત્રો કોઈ કોમાસ કે બ્લેન્ક સ્પેસ અલાઉડ છે નહીં. તો મિત્રો આપણે ઇન્ટીજરના જે રૂલ્સ જોઈએ એને રિલેટેડ આ રૂલ્સ છે. તો ઇન્ટીજર હોય તો મિત્રો એમાં ડેસિમલ એક્સપાન્શન હોવા જોઈએ નહીં, જ્યારે રિયલ હોય તો એની પાછળ ડેસિમલ એક્સપાન્શન હોવા જોઈએ. બાકીના રૂલ્સ મિત્રો સેમ છે. હવે મિત્રો અહીં એક્ઝામ્પલ્સની વાત કરીએ આપણે તો વેલિડ કયા થશે, અહીંયા મિત્રો અમુક એક્ઝામ્પલ્સ લખેલા છે જેનાથી તમને વધારે ક્લિયર થશે. જેમ કે 325.34 આ મિત્રો વેલિડ છે. રેડી, આગળ તમે પ્લસ કરી પણ શકો છો અને પ્લસ ન કરો તો પણ ડિફોલ્ટ કેવો કન્સિડર કરશે, પોઝિટિવ જ કન્સિડર કરશે. આ પણ મિત્રો રિયલ નંબર થશે 426.0, કારણ કે આપણે પોઈન્ટ પછી મિત્રો ડેસિમલ આવેલા છે. એકઈ ડિજિટની વચ્ચે મિત્રો ક્યાંય બ્લેન્ક સ્પેસ કે સ્પેશિયલ સિમ્બોલ કે કોમા આવેલા છે નહીં. -32.76 આ પણ મિત્રો આપણા રૂલ્સ છે સેટિસ્ફાય કરે છે. આ પણ આપણો કોણ થશે મિત્રો, રિયલ કોન્સ્ટન્ટ થશે. ઇનવેલિડની વાત કરીએ મિત્રો તો ઇનવેલિડમાં એક એક્ઝામ્પલ લખેલું છે 032.1. તો આ મિત્રો આપણો વેલિડ રિયલ કોન્સ્ટન્ટ થશે નહીં, કારણ કે મિત્રો આપણે શરૂઆત આગળથી 0થી કરેલી છે, કારણ કે આગળ 0 હોવો જોઈએ નહીં. એ જ રીતે મિત્રો બીજો એક્ઝામ્પલ લખેલા છે 1.1. 1.1 નથી લખેલા મિત્રો, 1 પછી સ્પેસ અને પછી 1 કરેલ છે. તો આ મિત્રો આપણો વેલિડ રિયલ કોન્સ્ટન્ટ થશે નહીં, કારણ કે સ્પેસ અલાઉડ છે નહીં. અને મિત્રો ખાલી લખેલા છે 325. તો આમાં મિત્રો શું ખૂટે છે, ડેસિમલ એક્સપાન્શન આવેલું છે નહીં. આ પણ આપણો મિત્રો રિયલ નંબર થશે નહીં. ખાલી તમે 325 લખો મિત્રો તો એ કેવો કાઉન્ટ થશે, ઇન્ટીજર કાઉન્ટ થશે, રિયલ કાઉન્ટ થશે નહીં. એને મિત્રો તમારે રિયલ કાઉન્ટ કરાવવું હોય મિત્રો તો ફરજિયાત તમારે પોઈન્ટ પછી 0 લખવા પડશે, મીન્સ ડેસિમલ એક્સપાન્શન ફરજિયાત હોવું જોઈએ. તો આ મિત્રો રૂલ્સથી આપણા ફ્રેક્શનલ ઇન્ટીજર લખવાના. એ જ રીતે મિત્રો સપોઝ આપણો નંબર છે, હવે હિયર વી રાઇટ 20,000.0. મિત્રો આપણે 20,000 ને રિયલ નંબરમાં એક્સપ્લેન કરવા છે, મીન્સ રિયલ નંબરમાં લખવા છે. તો મિત્રો 20,000 આપણે આ રીતે પણ લખી શકીએ છીએ 2 × 10⁴. તો આ પણ મિત્રો શું થશે 2.0. હિયર વી રાઇટ 2.0 × 10⁴. તો આ મિત્રો ફોર્મ થઈ ગયું. આ ફોર્મને કહેવાશે એક્સપોનેન્શિયલ ફોર્મ. ઓર વી કેન ઓલ્સો રાઇટ સપોઝ ટુ એક્સપ્લેન 0.00012. રેડી, આને મિત્રો આપણે એક્સપોનેન્શિયલ ફોર્મમાં લખવા છે તો કઈ રીતે લખાશે, 12 × 10⁻5. તો મિત્રો આ નંબર કેવો છે, નાનો નંબર છે. બીજી વસ્તુ મિત્રો કે આપણે એક્સપોનેન્શિયલ ફોર્મ ક્યારે યુઝ કરીએ છીએ, કે જ્યારે આપણો નંબર ખૂબ જ મોટો હોય અથવા તો ખૂબ જ નાનો હોય ત્યારે મિત્રો આપણે એક્સપોનેન્શિયલ ફોર્મ યુઝ કરી શકીએ છીએ. જેમ કે 0.0000 × 1 પછી કોઈ નંબર હોય તો મિત્રો એ નંબર કેવો છે, ખૂબ જ નાનો થઈ ગયો છે. તો એને મિત્રો આપણે સરળતાથી એક્સપ્લેન કરવો હોય, મીન્સ લખવું હોય તો કઈ રીતે લખી શકીએ છીએ, એક્સપોનેન્શિયલ ફોર્મમાં આપણે ઇઝીલી એને રાઇટ કરી શકીએ છીએ. સો ધીસ ફોર્મ ઇઝ નોન એઝ ધી એક્સપોનેન્શિયલ ફોર્મ. બટ મિત્રો આપણે સી લેંગ્વેજની અંદર આ રીતે આપણે આપણો જે નંબર છે રિયલ નંબર એને એક્સપ્લેન કરી શકશું નહીં. 12 × 10⁻5 એને લખવાની મિત્રો રીત છે, એને આ રીતે લખવામાં આવે છે 12 E - 5. અહીં લખું છું મિત્રો જેને તમને વધારે સમજાશે. ફોર એક્ઝામ્પલ 12.0 10⁻5. આને મિત્રો સી લેંગ્વેજની અંદર આપણે લખવો છે તો આ રીતે લખાશે 12.0 E - 5. આ E મિત્રો યુઝ થાય છે એક્સપોનેન્શિયલનો. રેડી, તો આને લખાશે મિત્રો 12.0 E - 5. આને મિત્રો આપણી ભાષામાં કન્વર્ટ કરવું હોય તો આ રીતે લખાશે 12.0 × 10⁻5. રેડી, તો આને મિત્રો મેન્ટિસા પાર્ટ તરીકે ઓળખવામાં આવે છે. એ પહેલાંનો પાર્ટ છે મિત્રો, એ પહેલાં જે નંબર આવે છે એને મેન્ટિસા પાર્ટ તરીકે ઓળખવામાં આવે છે, અને એ પછીના પાર્ટને મિત્રો એક્સપોનન્ટ પાર્ટ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો આપણો જે મેન્ટિસા પાર્ટ છે મિત્રો, એ ઇન્ટીજર નંબર મીન્સ જે નંબર છે કેવો હોઈ શકે છે, રિયલ નંબર મીન્સ ફ્રેક્શન નંબર હશે. અને જ્યારે એક્સપોનન્ટ પાર્ટ છે મિત્રો એ હંમેશા કેવો હશે, ઇન્ટીજર પાર્ટ હશે. મિત્રો અહીંયા આપણે 5.4 લખવાના છીએ નહીં, કારણ કે પાવરમાં મિત્રો કોઈ દિવસ રિયલ નંબર હોય નહીં. કેવો નંબર હોય છે, હંમેશા ઇન્ટીજર નંબર હોય છે. તો મિત્રો આપણો જે મેન્ટિસા પાર્ટ છે મિત્રો એ કેવો હશે,
रियल नंबर हशे। ज्यारे एक्सपोनेंशियल पार्ट है मीन्स एक्सपोनेंट पार्ट है मित्रों केवो हशे इंटीजर नंबर हशे। तो आ रीते मित्रों कोईपण नंबर ने आपणे सी लैंग्वेजनी अंदर मीन्स कोईपण जे आपणो नंबर है एक्सपोनेंशियल नंबर एने आपणे रिप्रेजेंट करी शकीए छीए। फॉर एक्जाम्पल टू राइट 145678800। तो आ मित्रों खूब ज लार्ज नंबर है एने आपणे इन्क्लूड करवो छे। आ रीते लखवो छे 1.4 इंटू 10⁻1 2 3 4 5 6 7 मीन्स 10⁻7। तो आने मित्रों हवे आपणे सी लैंग्वेजनी भाषामां लखवो तो कई रीते लखाशे 1.4 ई अने पावर पावर केटलो छे मित्रों 7 तो लखाशे 7। जो नेगेटिव होय तो मित्रों माइनस साइन आवशे, पॉजिटिव होय तो पॉजिटिव। तो मित्रों आमांथी आपणो मेंटिसा पार्ट कोण छे 1.4 अने एक्सपोनेंट पार्ट कोण छे मित्रों 7। तो सी लैंग्वेजनी अंदर मित्रों आ रीते लखाशे 1.4 E7। तो आनो मीनिंग थशे मित्रों 1.4 इंटू 10⁻7। जोईए मित्रों आना रूल्स। रूल्स फॉर कन्स्ट्रक्टिंग रियल कॉन्स्टंट। मित्रों आपणे रियल कॉन्स्टंट बे प्रकार पड्या रेडी, फ्रेक्शन अने एक्सपोनेंशियल। तो फ्रेक्शनना आपणे मित्रों आगळ जोईए। आ रूल्स छे मित्रों एक्सपोनेंशियलना। सो व्हाट्स आर द रूल्स? द एक्सपोनेंशियल फॉर्म इज यूजुअली यूज्ड इफ द वैल्यू ऑफ द कॉन्स्टंट इज आइधर टू स्मॉल और टू लार्ज। तो आपणे मित्रों जोईए प्रमाणे एक्सपोनेंशियल फॉर्म मित्रों आपणे क्यारे यूज करीए छीए कि ज्यारे आपणो नंबर खूब लार्ज होय अथवा तो खूब स्मॉल होय त्यारे एने रिप्रेजेंट करवा माटे आपणे मित्रों एक्सपोनेंशियल फॉर्म यूज करीए छीए। हवे एना रूल्स में आगळ जोईए मित्रों। द एक्सपोनेंशियल फॉर्म ऑफ अ रिप्रेजेंटेशन द रियल कॉन्स्टंट इज एक्सप्रेसेड इन टू पार्ट्स। तो मित्रों आज एक्सपोनेंशियल फॉर्म छे हूँ रिप्रेजेंट करे छे रियल नंबर ने ज रिप्रेजेंट करे छे। रेडी? तो एने बे पार्ट में डिवाइड करे छे। द पार्ट अपियरिंग बिफोर ई इज कॉल्ड द मेंटिसा। तो मित्रों हमणां आपणे चर्चा करीए प्रमाणे ई पहेलानो जे पार्ट आवे छे एने शुं कहेवामां आवे छे मेंटिसा पार्ट तरीके ओळखवामां आवे छे अने ई पछीना पार्टने मित्रों ओळखवामां आवे छे एक्सपोनेंट पार्ट। सो हियर वी सी द मेंटिसा पार्ट मे हेव अ पॉजिटिव और नेगेटिव साइन। आपणे जोईए प्रमाणे मित्रों मेंटिसा पार्ट केवो होय छे हमेशा पॉजिटिव पण होई शके छे नेगेटिव पण होई शके छे। मीन्स आपणे -0.0001 लखवा छे मित्रों तो आने कई रीते रिप्रेजेंट कराशे? पहला तो आपणे एक्सपोनेंशियल फॉर्म में कई रीते लखीए छीए मित्रों 1.0 इंटू 10⁻⁻4 आ रीते रिप्रेजेंट करी शकीए छीए। आगळ आवशे मित्रों माइनस। तो आ मित्रों आपणो मेंटिसा पार्ट छे। रेडी? तो मेंटिसा पार्ट मित्रों पॉजिटिव पण होई शके छे अने नेगेटिव पण होई शके छे। द मेंटिसा पार्ट मे हेव अ पॉजिटिव और नेगेटिव। डिफॉल्ट साइन ऑफ मेंटिसा पार्ट इज पॉजिटिव। मित्रों एनी डिफॉल्ट साइन कन्सिडर करे छे पॉजिटिव। डिफॉल्ट साइन ऑफ मेंटिसा पार्ट इज दी पॉजिटिव। फॉर एक्जाम्पल मित्रों आपणे लखेला छे 1.2 इंटू 10⁻15। तो मित्रों आमां आपणो जे नंबर छे केवो छे पॉजिटिव छे। रेडी? तो आमां मित्रों आगळ प्लस करवानी जरूर छे नहीं। आने मित्रों आपणे सी लैंग्वेजनी अंदर लखવો છે तो कई रीते लखाशे 1.2 E15। आने मित्रों आपणा एक्सपोनेंशियल फॉर्म आ रीते थशे 1.2 इंटू 10⁻15। बट इन सी लैंग्वेज वी राइट इन 1.2 E इंटू 15। तो मित्रों आ डिफॉल्ट साइन है केवी कन्सिडर करशे? पॉजिटिव कन्सिडर करशे। जो मित्रों आपणो नंबर नेगेटिव होत तो फरजियात आपणे आगळ नेगेटिव करवा पड़े। मीन्स डिफॉल्ट साइन मित्रों कन्सिडर करशे ऑलवेज पॉजिटिव। नॉट नीड टू राइट दी प्लस। नेक्स्ट पॉइंट इज दी द एक्सपोनेंट मस्ट हैव एटलीस्ट वन डिजिट विच मस्ट बी पॉजिटिव इंटीजर और नेगेटिव इंटीजर। डिफॉल्ट साइन इज दी पॉजिटिव। मीन्स मित्रों आपणे लखेला छे 5.2 10⁻16। तो आमांथी मित्रों आपणे मेंटिसा पार्ट अने एक्सपोनेंट पार्ट कोण थशे? सो वी राइट एज दी 5.2 E इंटू 6। सो 5.2 मित्रों अपना मेंटिसा पार्ट थशे ने अपना 6 अपना कोण थशे? एक्सपोनेंट पार्ट थशे। तो मित्रों अपने एक्सपोनेंट पार्ट लखीए छीए कोण लखीए छीए? पावर लखीए छीए। रेडी? तो पावर मित्रों हमेशा केवो होई शके छे? कां तो पॉजिटिव होई शके छे अथवा तो नेगेटिव होई शके छे। रेडी? कोई दिवस मित्रों ये रियल नंबर हशे नहीं। मीन्स फ्रेक्शन में कोई दिवस पावर हशे नहीं। अने मित्रों डिफॉल्ट साइन कन्सिडर करशे पॉजिटिव। आ मित्रों આપણે +6 નથી લખતા, ડિફોલ્ટ આપણે શું સમજીએ? પ્લસ સમજીએ। તો એ જ રીતે મિત્રો એ પછી +6 તમે લખો તોય ભલે અને ન લખો તો પણ ચાલશે। ખાલી મિત્રો ખાલી 6 લખશો તો પણ એવું શું સમજશે? એ
પોઝિટિવ જ એને કન્સિડર કરશે. બટ મિત્રો જો પાવર નેગેટિવ હોય અહીંયા -6 તો ફરજિયાત મિત્રો આપણે અહીંયા લખવા પડે -6. રેડી. તો મિત્રો આપણો જે એક્સપોનન્ટ પાર્ટ છે તો આ એક્સપોનન્ટ પાર્ટ મસ્ટ હેવ એટલીસ્ટ 1 ડિજિટ. તો મિત્રો આપણો એક્સપોનન્ટ પાર્ટ ફરજિયાત 1 ડિજિટનો હોવો જોઈએ. વિચ મસ્ટ બી પોઝિટિવ ઓર નેગેટિવ. એ મિત્રો જોઈએ પ્રમાણે પોઝિટિવ પણ હોઈ શકે છે અને નેગેટિવ પણ હોઈ શકે છે. ઇન્ટીજર ડિફોલ્ટ સાઇન ઇઝ ધી પોઝિટિવ. એ કોણ હશે મિત્રો? ઇન્ટીજર નંબર હશે, એની ડિફોલ્ટ સાઇન એ કન્સિડર કરશે પોઝિટિવ. જે રીતે મિત્રો આપણે ઇન્ટીજર નંબરની રેન્જ જોઈ -32,768 ટુ 32,767. આ કેની રેન્જ છે મિત્રો? ઇન્ટીજર નંબરની રેન્જ છે. આપણે મિત્રો ઇન્ટીજર આ નંબર આ જે રેન્જ છે મિત્રો એની રેન્જ વચ્ચેના ઇન્ટીજર આપણે યુઝ કરી શકીએ છીએ ડિપેન્ડ અપોન ધી કમ્પાઇલર. તો મિત્રો રિયલ નંબર આપણે કઈ રેન્જના યુઝ કરી શકીએ છીએ સી લેંગ્વેજની અંદર? તો એની રેન્જ છે મિત્રો 3.4e38. આને મિત્રો આપણે એક્સપોનેન્શિયલ ફોર્મમાં લખવું હોય તો કઈ રીતે લખાશે? -3.4e × 38. તો એને મિત્રો આ રીતે લખાશે. એક્સપોનેન્શિયલ ફોર્મ મિત્રો આ રીતે લખાશે -3.4 × 10⁻38. તો મિત્રો તમે જોઈ શકો છો આ કેટલો નાનો નંબર થશે નેગેટિવ સાઈડમાં. રેડી. અને પોઝિટિવ સાઈડમાં મિત્રો ક્યાં સુધી આપણે યુઝ કરી શકીએ છીએ? +3.4e38. તો આને મિત્રો આપણે એક્સપોનેન્શિયલ ફોર્મમાં આ રીતે લખાશે 3.4 × 10⁻38. તો આ મિત્રો જે નંબર છે ખૂબ જ લાર્જ થશે 3.4 × 10⁻38. સો ધીસ ઇઝ ટુ લાર્જ નંબર એન્ડ ધીસ ધ ટુ સ્મોલ નંબર. તો આ રેન્જની વચ્ચે મિત્રો આપણે કોઈ પણ રિયલ નંબર આપણે યુઝ કરી શકીએ છીએ. અને અગેન મિત્રો એ કેના ઉપર ડિપેન્ડ રહેશે? કમ્પાઇલર ઉપર ડિપેન્ડ કરશે. સો ધીસ ધ રૂલ્સ ટુ કન્સ્ટ્રક્ટિંગ ધી real constant in a form of exponential. Here we see some examples. Valid real constant. તો વેલિડ મિત્રો આપણે જોઈએ તો જેમ કે +3.2e - 5. આનું મિત્રો એક્સપોનેન્શિયલ ફોર્મ થશે 3.2 × 10⁻⁵. 4.1e8. તો આનું એક્સપોનેન્શિયલ ફોર્મ થશે 4.1 × 10⁸. અને -0.2e3 એક્સપોનેન્શિયલ ફોર્મ થશે -0.2 × 10⁻3. So all are the valid exponential numbers. So these are the rules to constructing any real constant in a form of fraction, or you can also construct in a form of exponential depend upon the number. If a number is large, then we can easily express it in a form of the exponential. So these are the rules to constructing the real constant. Now today we stop here. In next lecture we will discuss the new constant. Name of the constant is known as the character constant, and we will also discuss about the string constant. So thank you. Have a good all of you.